गुड मॉर्निंग मित्रों, नॉर्थ गुजरात एजुकेशन सोसायटी मुंबई संचालित अरविंद जीवाभाई प्राथमिक शाला आयोजित ऑनलाइन एजुकेशन में आपनु हार्दिक स्वागत छे। धोरण बे विषय गणित प्रकरण बे जूथ में गणवुं। गया तासमां आपणे खाली जग्या में चित्रों दोरी जूथ पूरु करो अने चित्रना आधारे प्रश्नोना जवाब लखो शीखी गया। आजे आपणे चढ़ता क्रम में संख्या लखो शीखीशुं। तो चढ़ता क्रम में एटले के सीढ़ी चढ़वी, ज्यारे सीढ़ी चढ़ीए छीए त्यारे एक बे त्रण चार पांच एवी रीते क्रमशः पगथिया आवे छे अने ए पछी बे, बे पछी त्रण, त्रण पछी चार एवी रीते संख्या चढ़ता क्रम में लखवामां आवे छे। हवे चढ़ता क्रमनी समझ। चढ़ता क्रम में सौथी पहला नानी संख्या आवे पछी क्रमशः संख्या लखवी, एटले जीरो एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अगियार बार एवी रीते क्रमशः संख्या आवे। हवे जो बे अंकनी संख्या होय तो त्यारे पहला दशकनो अंक જોવામાં આવે છે। આઠડ નવડ નેવ્યાસી, ચોગડ પાંચડ પિસ્તાલીસ અને છગડ ચોગડ ચોસઠ, અહીં આઠ ચાર અને છ એ દશકના અંકો છે। હવે આઠ ચાર અને છ એમાં ચાર એ સૌથી નાની સંખ્યા છે, તેથી ચાર અંકવાળી સંખ્યાને પહેલાં લખવામાં આવે છે। એટલે કે ચોગડ પાંચડ પિસ્તાલીસ, પછી એનાથી મોટી સંખ્યા ચાર, પછી છ, તો છવાળી સંખ્યા એટલે છગડ ચોગડ ચોસઠ, અને પછી આઠવાળી સંખ્યા એટલે આઠડ નવડ નેવ્યાસી, એટલે કે પિસ્તાલીસ ચોસઠ અને નેવ્યાસી। હવે અહીં દશકના અંકને ચડતા ક્રમમાં ગોઠવીને લખ્યા છે। હવે જ્યારે દશકના અંક સરખા હોય છે ત્યારે તે સંખ્યાઓના એકમના અંક જોવામાં આવે છે। બે અંકની સૌથી નાની સંખ્યા દસ છે, એકથી નવ સુધી એક અંકની સંખ્યા છે અને નવ પછી દસ એટલે કે એક અને શૂન્ય એમ બે અંકની સંખ્યા થાય છે। નવ પછી દસ એ બે અંકની પહેલી સંખ્યા છે, એટલે કે બે અંકની સૌથી નાની સંખ્યા દસ છે। હવે સાતડ નવડ ઓગણએંસી, સાતડે મીંડું સિત્તેર અને સાતડ બગડ બોતેર, અહીં દશકના અંક સરખા છે, તેથી એકમના અંક જોઈશું। તો એકમના અંક છે નવ, શૂન્ય અને બે, તો સૌથી પહેલાં શૂન્યવાળી સંખ્યા એટલે કે સાતડે મીંડું સિત્તેર, પછી સાતડ બગડ બોતેર અને સાતડ નવડ ઓગણએંસી, આ રીતે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે। હવે અહીં દશકના અંક સરખા છે એટલે એને દશકના અંકને ચડતા ક્રમમાં ગોઠવ્યા। હવે આપણે દશક એકમની સમજૂતી જોઈશું। તો અહીં આઠડ નવડ નેવ્યાસી છે, એમાં આઠ દશકનો અંક છે અને નવ એ એકમનો અંક છે। હવે આપેલી સંખ્યાઓમાં એક અંકની સંખ્યા હોય તો તે સંખ્યાને સૌથી પહેલાં લખવી પડે છે અને પછી ક્રમશઃ ચડતા ક્રમમાં સંખ્યા લખવામાં આવે છે। અહીં અઢાર, ચોવીસ, બેતાલીસ, સાત અને તેત્રીસ, તો અહીં સાત એ એક અંકની સંખ્યા છે, તો સૌથી પહેલાં સાત લખવામાં આવે છે।
पची एनाथी मोटी पची एनाथी मोटी एवी रीते संख्याओ चढ़ता क्रम में लखवामां आवे छे। अहीं लखीशुं सौथी पहेला सात, पची आवशे अठार, पची आवशे चौवीस, पची आवशे तेत्रीस अने पची आवशे बेतालीस। ज्यारे एक अंकनी संख्या होय छे त्यारे ते संख्या एकमनो अंक कहेवाय छे। तेथी अहींया सात ए एकमनो अंक छे। पछी बे अंकनी संख्याओ शुरू थाय छे अठार, चौवीस, तेत्रीस अने बेतालीस। एमां एक दशकनो अंक छे, बे दशकनो अंक छे, त्रण दशकनो अंक छे अने चार दशकनो अंक छे। तेथी क्रमशः चढ़ता क्रममां सात, पछी अठार, पछी चौवीस, पछी तेत्रीस अने बेतालीस गोठवामां आव्या छे, एटले के लख्या छे। हवे ज्यारे संख्याओमां एक करता वधारे एक अंकनी संख्या होय तो तेने તે રીતે ચડતા ક્રમમાં લખવામાં આવે છે। અહીં એકત્રીસ, પાંસઠ, પિસ્તાલીસ, પાંચ અને નવ તો એ બે સંખ્યા છે। એક અંકની કેટલી સંખ્યા છે? બે। તો સૌથી પહેલાં બે સંખ્યાઓ છે એમાં જે નાની સંખ્યા છે એ પહેલાં લખીશું, એટલે કે પાંચ પહેલાં લખીશું, પછી લખીશું નવ, પછી આવશે એકત્રીસ, પછી આવશે પિસ્તાલીસ અને પછી આવશે પાંસઠ। તો આ રીતે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે। હવે આપણે કેટલાક ઉદાહરણો જોઈશું। તો અહીંયા છે નવ, ઓગણીસ, ઓગણસાઠ, ઓગણસિત્તેર અને ઓગણએંસી। તો એમાં નવ એ એક અંકની સંખ્યા છે એટલે એને પહેલાં લખીશું, એટલે કે નવ, પછી આવશે ઓગણીસ, પછી આવશે ઓગણસાઠ, પછી આવશે ઓગણસિત્તેર અને પછી આવશે ઓગણએંસી। આ રીતે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે। હવે બીજું ઉદાહરણ જોઈશું। બાર, એકવીસ, ઓગણસાઠ, પંચાણું અને નેવ્યાસી। તો એ સૌથી નાની સંખ્યા બાર છે, તેથી બાર પહેલાં લખીશું, પછી છે એકવીસ, તો એકવીસ લખીશું, પછી છે ઓગણસાઠ, તો ઓગણસાઠ લખીશું અને ઓગણસાઠ પછી કઈ સંખ્યા આવશે? નેવ્યાસી, તો નેવ્યાસી લખીશું અને પછી આવશે પંચાણું, તો પંચાણું લખીશું। હવે બીજું ઉદાહરણ, અહીં છે સત્યાવીસ, બોતેર, નેવું, એંસી અને ઓગણએંસી। તો સૌથી નાની સંખ્યા સત્યાવીસ છે એટલે કે સત્યાવીસ લખીશું, પછી છે બોતેર, તો બોતેર લખીશું, પછી ઓગણએંસી, તો ઓગણએંસી લખીશું, પછી આવશે એંસી અને પછી આવશે નેવું। હવે આપણે બીજું ઉદાહરણ જોઈશું। અહીં ચિત્ર આપ્યું છે, એ ચિત્રમાં આપણે સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવાની છે। તો સૌથી પહેલાં છેતાલીસ, પછી સાડત્રીસ, પછી ઓગણસાઠ, પછી બાસઠ અને પછી એકોતેર। તો સૌથી પહેલાં કઈ સંખ્યા આવશે? તો સૌથી પહેલાં આવશે સાડત્રીસ, સૌથી નાની સંખ્યા છે સાડત્રીસ, પછી આવશે છેતાલીસ, પછી આવશે ઓગણસાઠ, પછી આવશે બાસઠ અને પછી આવશે એકોતેર। હવે અહીંયા તોરણ આપ્યું છે, તો એ તોરણના પાંદડામાં આપણે સંખ્યા ચડતા ક્રમમાં ગોઠવવાની છે। અહીં સંખ્યાઓ છે પચીસ, ઓગણીસ, પંદર, સત્તર અને ત્રેવીસ। તો સૌથી નાની સંખ્યા સત્તર છે
એટલે કિલો. તો સૌથી નાની સંખ્યા 15 છે એટલે 15 લખીશું. પછી આવશે 17, તો 17 લખીશું. પછી આવશે 19, અને પછી આવશે 23, તો 23 લખીશું. પછી આવશે 25, તો 25 લખીશું. તો 15, 17, 19, 23 અને 25 આ રીતે સંખ્યા ચડતા ક્રમમાં લખવામાં આવે છે. હવે છે અહીંયા ગાડીના ડબ્બા, તો ડબ્બામાં આપણે સંખ્યા ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો અહીં છે 76, 67, 81, 79 અને 97. તો હવે અહીં સૌથી નાની સંખ્યા 67 છે. સૌથી નાની સંખ્યા કઈ છે? 67. તો 67, પછી આવશે 76, પછી આવશે 79, પછી આવશે 81 અને પછી આવશે 97. તો 67, 76, 79, 81 અને 97 આ રીતે સંખ્યાઓ ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. તો મિત્રો, સંખ્યાઓને ચડતા ક્રમમાં કેવી રીતે ગોઠવવી તેની સમજ પડી ગઈ ને? થેન્ક યુ મિત્રો.